હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર 1 કપ ચોખાનો ઉપયોગ કરી અને ઢગલાબંધ પાપડ. તો ફ્રેન્ડ્સ, આ પાપડ બનાવવામાં નથી તમારે કોઈ લોટનો ઉપયોગ કરવો, ખીચું બનાવવું કે નથી પાપડ વણવા. ઇવન આ પાપડમાં આપણે ખારો કે સોડાનો પણ ઉપયોગ નથી કરેલો. અને અહીંયા તમે જોઈ શકો છો કે મારી હથેળી તમને પાપડમાં પારદર્શક દેખાઈ રહી હશે. એકદમ સોફ્ટ પાતળા કાગળ જેવા આ પાપડ તૈયાર થાય છે. અને આ પાપડ એકદમ ઓઇલ ફ્રી તૈયાર થાય છે. અહીંયા હું તમને ભૂકો કરીને બતાવી દઉં. અને મારી હથેળી તમે જોઈ શકો છો કે મારી હથેળી બિલકુલ તેલવાળી નથી થઈ. મીન્સ કે આ પાપડ ઓઇલ ફ્રી તૈયાર થયેલા છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ વણવાની ઝંઝટ વગર એકદમ નવી ટ્રીકથી સહેલી રીતે બનતા ચોખાના પાપડ. ચોખાના પાપડ બનાવવા માટે મેં આ ઓવરનાઇટ ચોખા અને સાબુદાણા બંને પલાળીને લીધા છે. સારી રીતે ધોઈ લેવાના અને પછી પલાળવાના. તો અહીંયા તમે જુઓ કે સાબુદાણા સારી રીતે પલળી ગયા છે, એની સાથે ચોખા પણ સરસ પલળી ગયા છે. 5 થી 7 કલાક ચોખા પલાળવા ખાસ જરૂરી છે. અને ચોખા અને સાબુદાણાનો માપ કહું ને તો અહીંયા મેં 1 વાટકો ચોખા લીધેલા છે, એની સાથે 1 નાની વાટકી સાબુદાણા લીધા છે. કપના માપ પ્રમાણે જોઈએ તો 1 કપ ચોખા અને એની સાથે 1/4 કપ સાબુદાણા લીધેલા છે. જે મેજરમેન્ટથી તમે ચોખા લેતા હોય ને એ જ મેજરમેન્ટથી આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે, એટલે માપનો ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો તમારી પાસે કપ ના હોય તો આ રીતે ઘરની વાટકી સેટ કરી અને તમે આ રીતે પાપડ બનાવી શકો છો. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. હવે અહીંયા ગેસ પર કુકર મૂકેલું છે. તો આપણે ચોખા લીધા છે ને એ જ માપ પ્રમાણે પાણીનો માપ લેશું. 1 વાટકો ચોખા છે ને તો 5 વાટકા પાણી અને સાથે 1 વાટકી સાબુદાણા, એટલે 2 વાટકા સાબુદાણાના ભાગનું પાણી. ટોટલ આપણે 7 વાટકા પાણીની જરૂર પડશે. મેજરમેન્ટનું ખાસ ધ્યાન રાખજો. જો તમે એકલા ચોખાના પાપડ બનાવતા હોય ને તો 5 ભાગનું પાણી ઉમેરવાનું, અને સાથે સાબુદાણા ઉમેરતા હોય ને તો 7 ભાગનું પાણી ઉમેરવાનું. તો અહીંયા મેં 7 ગણું પાણી કુકરમાં ઉમેરી દીધું છે. હવે મસાલા કરી લઈએ. 2 ચમચી જીરું ઉમેરશું. જીરું આ રીતે પાણીમાં ઉમેરી દેશો ને એટલે પાપડનો કલર એકદમ મસ્ત આવશે. એની સાથે 2 ચમચી સફેદ તલ ઉમેરશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. આ પાપડમાં તમારે ખારો કે સોડાનો ઉપયોગ કરવાની જરૂર નથી, તો પણ એકદમ ફૂલી અને પોચા રૂ જેવા તમારા પાપડ તૈયાર થશે. ઢાંકણ ઢાંકી દેશું. અત્યારે કુકરનું ઢાંકણ મેં પેક કરેલ નથી, એમ જ ઢાંકણ રાખેલું છે પાણી ઉકળવા દેવા માટે. કુકરમાં રહેલું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. પાણી સાથે જીરું ઉમેરી દેવાથી અહીંયા તમે જોઈ શકો છો કે પાણીનો કલર એકદમ સરસ આવી ગયો છે. હવે જે આપણે ચોખા અને સાબુદાણા પલાળીને રાખેલા હતા ને એનું પાણી કાઢી નાખ્યું છે અને એ આપણે કુકરમાં ઉમેરી દઈશું. અને પાણી સાથે ચોખા અને સાબુદાણા મિક્સ કરી દઈશું. અહીંયા અત્યારે મેં ખીચડિયા ચોખાનો ઉપયોગ કરેલો છે. તમારા ઘરમાં વપરાતા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી અને તમે આ પાપડ બનાવી શકો છો. એક બાસમતી ચોખા નથી વાપરવાના. બાસમતી ચોખામાં ચીકાશ ઓછી હોય છે, એટલે બાસમતી ચોખાના પાપડ કરશો ને તો પાપડ ફાટી જશે. બાકી કોઈ પણ ચોખાનો ઉપયોગ કરશો ને તો તમારા પાપડ પરફેક્ટ જ તૈયાર થશે. તો અહીંયા બધું જ સરસ મિક્સ કરી દીધું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. કુકરનું ઢાંકણ પેક કરી દઈશું અને કુકરમાં 5 સીટી કરી લેશું. 5 સીટીમાં તમારા ચોખા અને સાબુદાણા સારી રીતે બફાઈ જશે. કુકરમાં 5 સીટી થઈ ગઈ છે અને કુકરમાં હવા પણ રિલીઝ થઈ ગઈ છે. તો કુકર ખોલીને જોઈ લઈએ. તો અહીંયા આપણા ચોખા અને સાબુદાણા એકદમ સરસ બફાઈ ગયા છે. પાણીનું પ્રમાણ સપ્રમાણ હશે ને તો તમારા ચોખા અને સાબુદાણા એકદમ સારી રીતે બફાઈ જશે. પાણીનું મેઝરમેન્ટ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો ચમચાની મદદથી આ રીતે મિક્સ કરી લેશું. સતત આ રીતે ફેરવશો ને એટલે તમારા સાબુદાણા અને ચોખા મેશ થઈ જશે. ચોખા અને સાબુદાણા મેશ કરવામાં બને ત્યાં સુધી આ રીતે કળછીનો ઉપયોગ કરવાનો. તમે વેલણથી પણ કરી શકો છો, પણ કળછીનો ઉપયોગ કરશો ને એટલે ચોખા અને સાબુદાણા બંને મેશ થઈ જશે અને પરફેક્ટ આપણું ખીચું તૈયાર થઈ જશે. તો થોડી હાથની કસરત થશે, પણ જેવું તમે ચોખાના લોટનું ખીચું બનાવો છો ને સેમ એ રીતનું જ આ ખીચું તૈયાર થાય છે. તો આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. હવે પાપડ બનાવી લઈએ.
અહીંયા તૈયાર કરેલું ખીચું થોડું ઠંડુ થયું છે, એ પછી જ પાપડ કરવાના. ગરમ ગરમ ખીચાના પાપડ કરશો ને તો કાગળમાં ચોંટી જશે. એટલે થોડું ખીચું ઠંડુ થાય પછી આગળની પ્રોસેસ કરવાની. અને પાપડ સૂકવવા માટે અહીંયા મેં પ્લાસ્ટિક શીટ પાથરેલી છે. તમે સાડી કે દુપટ્ટાનો ઉપયોગ કરીને પણ આ પાપડ બનાવી શકો છો. હવે પાપડ કરવા માટે આ રીતે મેં 2 કોથળી કાપી લીધી છે. ફૂડ ગ્રેડની કોઈ પણ કોથળીનો તમે ઉપયોગ કરી શકો છો. એક જ વખત આ કાગળ તમારે તેલથી ગ્રીસ કરવાનો છે, વારે વારે તેલ લગાડવાની પણ જરૂર નથી. 1 ચમચો આપણે ખીચું લેશું. ઉપર કાગળ મૂકી હાથેથી થોડું પ્રેસ કરશું અને બસ પ્લેટથી તમે દબાવશો ને એટલે તમારો પાપડ તૈયાર. તો છે ને એકદમ સહેલી રીત. ફ્રેન્ડ્સ, આજ સુધી તમને યુટ્યુબમાં આ રીત કોઈએ નહીં બતાવી હોય. એટલે તમે જોઈ શકો છો કે નથી લુવા કરવાની ઝંઝટ કરવાની કે નથી પાપડ વણવાની મહેનત કરવાની. એકદમ ફટાફટ આ રીતે ખીચું બનાવીને તમે ઘરમાં બાળકોને આપશો ને તો એ પણ તમારા પાપડ બનાવી દેશે. તો આ રીતે આપણે બધા જ પાપડ તૈયાર કરી લઈએ. અહીંયા તમે જુઓ કે આપણા બધા જ પાપડ તૈયાર થઈ ગયા છે. હવે આ પાપડ આપણે 1 દિવસ પંખા નીચે સુકાવા દેશું. પાપડ 1 દિવસ પંખે સુકાયા પછી સવારે કુમળા તડકામાં આ રીતે મેં સૂકવી દીધા છે, જેથી પાપડમાં રહેલો થોડો ભેજ હશે ને તો એ પણ દૂર થઈ જશે અને પાપડ તમે આખું વરસ સ્ટોર કરી શકશો. તમે જોઈ શકો છો કે આપણા પાપડ એકદમ સુકાઈ ગયા છે. અવાજ તમે સાંભળી શકો છો અને તમે જોઈ શકો છો કે એકદમ પારદર્શક પાપડ થયેલા છે. મારી આંગળા તમને દેખાઈ રહ્યા હશે. હવે આ પાપડ તળીને પણ તમને બતાવી દઉં. પાપડ તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ એકદમ સારી રીતે ગરમ કરીને પછી જ આ પાપડ તળવાના છે. અને આ રીતે તમે કોઈ ચમચાની મદદથી કરશો ને એટલે એકદમ સરસ ફ્લેટ તમારા પાપડ તૈયાર થશે. તો અહીંયા તમે પાપડની સાઇઝ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે વણ્યા વગર પણ આપણો પાપડ કેટલો મસ્ત તૈયાર થયેલો છે. અને ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે આ પાપડ બનાવવામાં નથી તમારે લોટનો ઉપયોગ કરવો કે નથી ખીચું બનાવવું, નથી કોઈ જાતની મહેનત કરવી કે પાપડ વણવા. આટલી એકદમ સહેલી રીત આજ સુધી તમારી સાથે કોઈએ શેર નહીં કરી હોય. અને અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ, હાથ અડતા જ આપણા પાપડ ભૂકો થઈ જાય છે અને એકદમ ઓઇલ ફ્રી. પાપડ ભાંગતાય મારા હાથમાં બિલકુલ તેલ નથી દેખાતું. આનું કારણ છે કે આ પાપડમાં આપણે ખારો કે સોડાનો ઉપયોગ નથી કરવો. ઇવન આપણે પાપડ બનાવવામાં તેલનો પણ ઉપયોગ નથી કરેલો. ઘણી વખત એવું બનતું હોય છે કે તમે પાપડ બનાવી અને રાખી દો, 2 થી 3 મહિના થાય ને ત્યાં પાપડમાં ખોરી વાસ આવવા માંડતી હોય છે. પણ આ રીતે બનાવેલા પાપડમાં તમારે ખોરી વાસ નહીં આવે અને આખું વરસ આ પાપડ તમે સ્ટોર કરી શકશો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ યુનિક રીતે બનેલા પાપડની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.